ચંદુભાઈ જાની, ગુરુ કરવા જોઈએ તો આપણા શાસ્ત્રો કહે છે, અને કરવા તો જોઈએ ને. ગુરુ કોને કરવા? વિશ્વાસ આપતો ન હોય, જેની હયાતી નથી અથવા ન હોય તેને ગુરુ કરી શકાય? અથવા આપણા ઈષ્ટદેવને ગુરુનું સ્થાન આપી શકાય? ક્યાં છે ચંદુભાઈ? હાથ હલાવો. હા બરોબર. તમે જ્ઞાન લીધું છે કે નહીં? તમારે કોઈ ગુરુ છે કે અત્યારે? નહીં. હવે ગુરુ કેને કહેવાય? પ્રત્યક્ષ હોવા જોઈએ. અથવા તો જીવનમાં તમે મળેલા હોય, એની સેવા કરી હોય, એમની પાસે ઉપદેશ ગ્રહણ કર્યો હોય તો આપણી માટે ગુરુ તરીકે ચાલે આગળ. સમજાય ને? એટલે ગુરુ તો જે તમે લખ્યું છે, વિશ્વાસ ન આવતો હોય, જેની હયાતી ન હોય, તો પછી એને ગુરુ કરી શકાય? તો કે ના, એને ન કરાય. એ કરતાં જીવતા જાગતા શોધી કાઢો પાછા કોક આપણાથી ઊંચા હોવા જોઈએ. અને ગુરુ કરવાની ઉતાવળ કરશો જ નહીં. કારણ એક વખત કર્યા પછી જો ગુરુ માટે શંકા પડી કે એના દોષ જોયા તો વધારે નુકસાન કરશે તમને. શાસ્ત્ર કહે છે કે કરવા જ જોઈએ. હા, પણ કયું શાસ્ત્ર કહે છે? એ શાસ્ત્ર કહે છે, પણ શાસ્ત્ર એવું, એ ગુરુ એવા કરજો કે જે ગુરુ પછી આખી જિંદગી તમે એને સિન્સિયર રહી શકો. એવા એ ન મળે તો શું કરું? તો પછી ભીમ હતા ને, ભીમ આપણા નહીં, મહાભારતમાં છે ને ભીમ નામના, એમણે શું કર્યું હતું? ક્યાં છે પેલા? જતા ક્યાં રહ્યા? હા, એ ભીમ હતા ને, ભીમ. એમણે શું કર્યું? લોટું લીધું, લોટું, માટલી હોય ને, માટલી ઊંધી મૂકી, નમો નેમી નાથાએ લખ્યું. પછી એની ગુરુ તરીકે સ્થાપન કરીને પછી રોજ પૂજા કરે ને શક્તિ માગીને જાય. પછી પૂછીને જાય કે શું કરું કે ના કરું? હા કરો, એવું મેં જવાબ આવે તો આગળ વધે. એ ગુરુ તરીકે રાખ્યા. કારણ જીવતા હતા ને તો દોષ દેખાયા કરે એમને, અને પછી દોષ દેખાય એટલે નુકસાન થાય. એટલે એમણે આવું પછી કરી નાખ્યું. જેવી રીતે એકલવ્યે મૂર્તિ સ્થાપી હતી, એ તો જો ને, પણ કેવો દગો નીકળ્યો ને છેવટે બિચારાને, અંગૂઠો કપાવી નાખ્યો. એટલે એ પ્રમાણે થઈ શકે એમ કહું છું. હા, પણ ગુરુ હાજર હોવા જોઈએ ક્યાંક, તો સ્થાપન કરો તો ઉપકારી થાય. પણ તમારે ગુરુ શેને માટે કરવા છે એ તો નક્કી કરો. શું પ્રાપ્તિ કરવા માટે ગુરુ કરવા છે? તમારે શું જોઈએ છે? સ્કૂલમાં ગુરુ કેમ કરે આપણે? મને ગણિતનું જ્ઞાન મળ્યું, સંસ્કૃતનું જ્ઞાન મળ્યું. ગુરુ વગર જ્ઞાન ન મળે. બસ એનું જ્ઞાન જોઈએ તમારે. કારણ ગુરુ પાસે હોવું જોઈએ ને પાછું. હા, એટલે જ વિશ્વાસ નથી આવતો ને. હા, એટલે તમારે શેનું જોઈએ છે? એટલે કોઈ પણ ગુરુ કરતા પહેલા તમારે તપાસ કરવી છે કે મારે જોઈએ છે શું? આપણે મોક્ષ માટે, આગળ વધવા માટે. હા, જો મોક્ષનું જ્ઞાન જોઈતું હોય તો મોક્ષના જ્ઞાન માટે, મોક્ષનું જ્ઞાન જેને પ્રાપ્ત થયું છે એવા ગુરુ જોઈએ. એને ગુરુ કહેવાતા નથી, એને જ્ઞાની કહેવાય છે. સમજાય ને? તો એ સાહેબ પાસે પૂછવું જોઈએ. કોઈ પણ દુકાનમાં આપણે માલ પૈસા આપીને લેતા પહેલા પૂછીએ તો ખરા ને કે તારી પાસે હીરો છે 5 લાખનો? તો કે અમારે ત્યાં છે જ ને બધું. કરિયાણાની દુકાને તમે પૂછો હીરો, તો કે હા, એ સાકરનો મોટો ગાંગડો આપી દે, લાવો 5 લાખ. તમે આપી દો ખરા? કેમ? હીરો શું છે એવી તમને ખબર હોવી જોઈએ. એટલે મોક્ષ કેવી રીતે થાય, મોક્ષ માટે શું જરૂર, એ તમારી પાસે બધું સાધારણ નોલેજ હોવું જોઈએ. જો મોક્ષ આપનાર જ્ઞાની ભેગા થાય તો તમને થાય કે મને જે જોઈતું હતું એ અહીંથી મળી ગયું. જીવનમાં ન કરીએ તો ચાલી જાય એમ ગુરુ? ના, પણ ગુરુ તમારે, ગુરુ જો, ગુરુ અને જ્ઞાની બે શબ્દ છે. ગુરુ તમને સંસારમાં હેલ્પ કરશે, અશુભમાંથી શુભમાં લઈ જાય, એને ગુરુ કહેવાય. અને મોક્ષનું જ્ઞાન આપે એને ગુરુ ના કહેવાય, એને જ્ઞાની કહેવાય. એવા જ્ઞાની જોઈએ છે. આત્મા અને મોક્ષનું જ્ઞાન થવા માટે, મોક્ષનું જ્ઞાન, મોક્ષ પ્રાપ્ત થવા માટે સૌથી પહેલું પોતાના આત્માનું જ્ઞાન પ્રાપ્ત કરવું છે કે હું કોણ છું. કારણ આત્માના અજ્ઞાનથી સંસારમાં બંધન આપણને ભોગવવું પડે છે. તો આત્માનું જ્ઞાન થવાથી સંસારનું બંધન તૂટે અને આપણી મુક્તિ થાય. એટલે આત્માનું જ્ઞાન પ્રાપ્ત થવા માટે આત્માના જ્ઞાની જોઈશે જ. સમજાય ને? એટલે તમારે જો આત્મજ્ઞાન જોઈતું હોય તો અહીં આવજો, તમને આત્માનું જ્ઞાન મળી જશે. શું? ગુરુ ગીતામાં પણ એમ કહેવામાં આવ્યું છે, શિવ પાર્વતીએ, કે ગુરુ તો કરવા જ જોઈએ એમ. કે ગુરુ ગીતા કહે છે, મેં વાંચેલી એટલા. હા, બરોબર છે. પણ કોને શું મળવા, તમે એની પાસે તપાસ તો કરવી જોઈએ ને. કે આ ગુરુ તમારે એવા કરવા જોઈએ કે જે ગુરુ પાસે ક્રોધ, માન, માયા, લોભ, અહંકાર, મમતા ખલાસ થઈ ગયા હોય.
એવા ગુરુ કરજો, શોધી કાઢજો. હા, એટલે એવા તો એ જ ગોતવાના છે એટલા માટે. હા, તો ક્યાં તમે શોધી આયા? નથી મળતા નથી મને નથી મળતા. હા, પણ દુનિયામાં અછત છે કે નહીં? તો સચ્ચિદાનંદ જાણે. જય સચ્ચિદાનંદ. હા, અને તમારે જો આત્માનું જ્ઞાન જોઈતું હોય તો અમે અહીંયા કોઈ ગુરુ થતા નથી. કારણ દાદા કહેતા કે અહીંયા અમે ગુરુ થતા નથી, તમને શિષ્ય બનાવતાય નથી. કારણ હું આત્મામાં રહું, તમને આત્મામાં મૂકી આપું, પછી કોણ આત્મા કોનો ગુરુ, કોણ આત્મા કોનો શિષ્ય? અહીં ગુરુ શિષ્યનો ભેદ હોતો જ નથી. અહીં તમે આત્મા જેવા છો એવો હું આત્મા છું. અહીં અભેદ ભાવ હોય છે. તમને ફાવશે કે અહીંયા? હા, તો બહુ સારી વાત છે. હા, હવે 4 દિવસ આવવાનો વિચાર કર્યો છે. બહુ સારું, આવજો. હા, તમને આત્માનું જ્ઞાન મળી જશે. ગુરુ કરવાની જરૂર નહીં પડે, તમને આગળનો રસ્તો મળી જશે, મોક્ષ તરફ સુધીનો રસ્તો. હા.